ફ્રેન્ડ્સ, બુકબર્ડના આ વિડીયોમાં આપણે પ્રેપોઝિશન ટુ અને એટનો ઉપયોગ સ્થળના અનુસંધાનમાં જોશું. જ્યારે પણ કોઈ પણ સ્થળે જવાની વાત હોય અને ગતિ હોય ત્યારે ટુનો ઉપયોગ થાય. ઉદાહરણ જોઈએ. હી ગોઝ ખાલી જગ્યા ઓફિસ બાય કાર. તે ઓફિસે કાર દ્વારા જાય છે, તો અહીંયા ગતિ છે ઓફિસે જવા માટેની, એટલે ટુ આવે. રાઈટ. બીજું ઉદાહરણ જોઈએ આપણે. શી ઇઝ ડેશ હોમ નાવ. તેણી અત્યારે ઘરે છે. બરાબર. તો અહીંયા ક્યાંય કોઈ જગ્યાએ ગતિ નથી, એટલા માટે ત્યાં એટ આવે. બરાબર. એટલે ગતિ હોય ત્યારે ટુ આવે અને ગતિ ન હોય ત્યારે એટ આવે. બે વાક્યો આપેલા છે નીચે પ્રેક્ટિસ માટેના. રાબેતા મુજબ કમેન્ટ બોક્સમાં મૂકી આપ ટેલી કરી શકો છો. આન્સર્સ કમેન્ટ બોક્સમાં છે. થેન્ક યુ.